સુપ્રભાત મિત્રો મિત્રો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, એજ્યુકેશન ટચ નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં દોસ્તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એજ્યુકેશન ટચ નામની આપણી આ યુટ્યુબ ચેનલમાં રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એ ઉપક્રમ લઈ અને આપણી સમક્ષ પ્રસ્તુત થવાનો એક અવસર પ્રાપ્ત થાય છે. આજે મિત્રો આ અવસરનો 728મો દિવસ છે. મિત્રો, ખરેખર ખૂબ જ આનંદ અનુભવી રહ્યો છું. મિત્રો, એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલના માધ્યમથી રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એ ઉપક્રમ બની રહે છે અને દર રવિવારે કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાઓ. મિત્રો, આજે તાજેતરની ઘટનાઓ છે એનો વિડીયો. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડી આપ પણ આ યજ્ઞ કાર્યના સહભાગી બનશો. મિત્રો, વધુમાં વધુ કરંટ અફેર્સનો વિડીયો શેર કરશો તો મને સવિશેષ આનંદ થશે અને આપ સૌને એમના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. ચાલો દોસ્તો, આજનો અભ્યાસ શરૂ કરતા પહેલા એક સરસ મજાનો સુવિચાર હું આપની સમક્ષ પઠન કરવા જઈ રહ્યો છું. દોસ્તો, આજનો સુવિચાર, વોટ યુ થિંક ઓફ યોર સેલ્ફ is much more important than what others think of you. What you think of yourself is much more important than what others think of you. અન્ય લોકો તમને શું માને છે તેના કરતાં તમે ખુદ તમને શું માનો છો તે વધારે અગત્યનું છે. મિત્રો, બહુ સરસ મજાની વાત કરી છે. અન્ય લોકો શું આપણા વિશે માને છે, આપણે શું માને છે એના કરતાં અગત્યનું એ છે કે તમે ખુદ તમને શું માનો છો એ વધારે અગત્યનું છે. વોટ યુ થિંક ઓફ યોર સેલ્ફ ઇઝ મચ મોર ઇમ્પોર્ટન્ટ ધેન વોટ અધર્સ થિંક ઓફ યુ. ચાલો દોસ્તો, આજના આવા સરસ મજાના સુવિચાર બાદ આપણે આપણા અભ્યાસમાં આગળ વધીશું. મિત્રો, આપણે જે ભણી રહ્યા છીએ એ ભણી રહ્યા છીએ question tags. question tags જેને આપણે અનુપ્રશ્ન તરીકે ઓળખીએ છીએ, જેને આપણે અનુપ્રશ્ન અથવા તો પૂંછડિયા પ્રશ્ન તરીકે આપણે ઓળખીએ છીએ. અનુપ્રશ્ન અથવા તો પૂંછડિયા પ્રશ્ન તરીકે આપણે ઓળખીએ છીએ. મિત્રો, સામાન્ય રીતે આપણે કોઈ પણ ભાષામાં અમુક વાત પછી એ જ વાત પર ભાર મૂકવા માટે અથવા તો સામે જે સાંભળનાર છે તે વ્યક્તિ પાસે તે વાતનું સમર્થન પ્રાપ્ત કરવા માટે ઘણીવાર ટૂંકો પ્રશ્ન ઉમેરીને વાતને વધુ ભારવાળી બનાવીએ છીએ. જેમ કે ગુજરાતીમાં આપણે બોલીએ છીએ ને, ખરું ને, નહીં કે, બરાબર ને, સાચું, આ બધા જે શોર્ટ ક્વેશ્ચન છે એના આપણે અંગ્રેજીમાં ક્વેશ્ચન ટેગ, ગુજરાતીમાં અનુપ્રશ્ન, પૂછડિયા પ્રશ્ન અથવા તો ટેઇલ ક્વેશ્ચન તરીકે આપણે ઓળખીએ છીએ. મિત્રો, આ જે અનુપ્રશ્નો છે એ હંમેશા ડાયરેક્ટ સ્પીચમાં જ વાપરવામાં આવે છે. મિત્રો, અનુપ્રશ્નો કેવી રીતે બનાવવા એના વિધિવત નિયમો આપણે અગાઉ ભણી ચૂક્યા છીએ. વાક્ય હકાર હોય તો તેનું ક્વેશ્ચન ટેગ નકાર બનશે, વાક્ય નકાર હશે તો તેનું ક્વેશ્ચન ટેગ હકાર બનશે. આવા જુદા જુદા નિયમો, ઘણા બધા નિયમો વિશે આપણે જાણકારી પ્રાપ્ત કરી છે. પછી જે તે કાળ મુજબ હંમેશા ક્વેશ્ચન ટેગ બનતું હોય છે. આપણે સદા વર્તમાન કાળના વાક્યો જોયા હતા મિત્રો, ત્યાર પછી સદા ભૂતકાળના વાક્યો જોયા હતા મિત્રો, ત્યાર પછી સદા ભવિષ્યકાળના, ચાલુ વર્તમાન કાળના, ચાલુ ભૂતકાળ, પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળના વાક્યો આપણે જોઈ લીધા હતા. મિત્રો, અત્યારે જે આપણે ભણીએ છીએ એ આપણે મોડલ્સના વાક્યો જે છે, મોડલના જે વાક્યો છે એમાં ક્વેશ્ચન ટેગ કેવી રીતે બનાવવું એના વિશે આપણે અભ્યાસ કરીએ છીએ. દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ ગઈકાલે લીધું હતું. દાખલા તરીકે આઈ શુડ ગો, તો શુડન્ટ આઈ
શુડન્ટ આઈ, આવું એનું ક્વેશ્ચન ટેગ બનશે. આઈ શુડ ગો, શુડન્ટ આઈ. પણ હવે આ જ વાક્ય નકાર હોય તો શું કરીશું? દાખલા તરીકે આ નકાર વાક્ય છે, આઈ શુડ નોટ ગો, આઈ શુડ નોટ ગો. તો મિત્રો આ નકાર વાક્ય છે એટલે એનું ક્વેશ્ચન ટેગ શું બનશે? શુડ આઈ અહીંયા ગઈકાલનું વાક્ય આઈ શુડ ગો, શુડન્ટ આઈ. આજનું વાક્ય આઈ શુડ નોટ ગો, આઈ શુડ નોટ. તો શુડ આઈ, મિત્રો આપણે દરેક કાળના વાક્યો જોયા છે એમ અહીંયા જે શુડ છે એ એક અક્ઝલરી છે, મોડલ અક્ઝલરીઝ છે. તો અક્ઝલરીઝની અંદર વાક્યનું કેવી રીતે ક્વેશ્ચન ટેગ બને છે એના વિશે હું આપને વાત કરી રહ્યો છું. અપેક્ષા રાખું છું કે આપ સમજી રહ્યા છો. આઈ શુડ ગો, શુડન્ટ આઈ, આઈ શુડ નોટ ગો, શુડ આઈ. જ્યારે વાક્ય હકાર છે તો ક્વેશ્ચન ટેગ નકાર બને છે, જ્યારે વાક્ય નકાર છે ત્યારે એનું ક્વેશ્ચન ટેગ હકાર બનતું હોય છે. મિત્રો અલગ અલગ કાળ, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, એના પણ ક્વેશ્ચન ટેગ આપણે અગાઉ જોયા છે. અહીંયા જે આપણે ક્વેશ્ચન ટેગ અત્યારે બનાવીએ છીએ એ જુદા જુદા અક્ઝલરીઝ, મોડલ અક્ઝલરીઝના જે વાક્યો છે એના વિશે આપણે વાત કરીએ છીએ. ફરી એકવાર દોસ્તો, આઈ શુડ ગો આ વાક્ય હકાર છે, તો આપ જોઈ શકો છો એનું ક્વેશ્ચન ટેગ કેવું બન્યું છે? નકાર. આઈ શુડ ગો, શુડ ટ આઈ, શુડન્ટ આઈ, આઈ શુડ નોટ ગો, શુડ આઈ. અહીંયા હકાર હતું તો એ નકાર બન્યું, આ વાક્ય નકાર છે તો એનું ક્વેશ્ચન ટેગ હકાર બને છે. મિત્રો હું અપેક્ષા રાખું છું કે આ વાક્યો બંને આપને સમજાઈ ચૂક્યા હશે. મિત્રો આ એકનો એક ઓડિયો 4-5 વાર જોવાથી ચોક્કસપણે આ વાક્યો આવડી જશે એવી હું અપેક્ષા રાખું છું. થોડું ભણીએ પણ સારું ભણીએ એ વાત પણ આપણે અચૂક યાદ રાખીશું. મિત્રો હું ભણાવું છું એ મારા જ્ઞાનની એક મર્યાદાને અનુરૂપ ભણાવું છું. સંભવ છે કોઈ ક્ષતિ હોય તો ચોક્કસપણે કોઈ સારા વ્યાકરણ ગ્રંથનો અભ્યાસ દોસ્તો અવશ્ય કરજો, પરંતુ સતત અંગ્રેજીમય રહેશું તો જ આપણને અંગ્રેજી આવડશે. દોસ્તો ફરી અંતે એક વાત, એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરી અને મને પ્રોત્સાહન પૂરું પાડવા આપ સૌ દોસ્તોને નમ્ર નિવેદન છે. ચાલો દોસ્તો ફરી પાછા કાલે મળશું નવી વાત સાથે, નવા વાક્યો સાથે, નવા સુવિચાર સાથે. ત્યાં સુધી દોસ્તો ભારત માતા કી જય.